We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. Welcome, my dear friends. Welcome again. Today in the next lecture of induction motor, we'll discuss developed torque and mechanical power. Mechanical power in terms of synchronous speed and real speed. Barabar chhe. To slip ni definition ns minus nr upon ns. Ana upar thi clear thi gyo. A bay term ne ns vade bhangiye to ns upon ns to bhavan thi jese minus nr upon ns thi gyo. So 1 minus s equal to nr by ns. Substitute into the previous equation of mechanical power. Apanne je previous equation modelu che mechanical power nu. Mechanical power barabar 3 into I square r into rr into nr upon s into ns. Mechanical power nu je equation che ema mukta. Barabar che mechanical power related to rotor resistance and current to find the torque divided by mechanical power by speed. Have je aa torque nu equation che ane speed vade divide karelu che. To 180 into rr upon 2 pi s into ns. Have je ebr square upon rr square by s square plus xbr square. Ahiya I1 ni jagyae mukelo che. Barabar che I1 square બરાબર છે મિકેનિકલ ઇક્વેશન ડેવલપ બરાબર છે આ ઇક્વેશન શું કહે છે કે અહીંયા એઝ્યુમ કરવામાં આવેલું છે કે આઈડિયલ સ્ટેટરમાં એક પણ જાતના લોસિસ નથી યુઝ ટુ જનરેટ ટોર્ક એન્ડ સ્પીડ કર્વ રોટર રેઝિસ્ટન્સ ઇફેક્ટ્સ ધ ડેવલપ ટોર્ક એન્ડ ધેરફોર રોટર રેઝિસ્ટન્સ કોને ઇફેક્ટ કરે છે ડેવલપ પાવર પાવરને ઇફેક્ટ કરે છે તો મોટર લોસિસ એન્ડ એફિશિયન્સી હવે એક પ્રકારનો લોસિસનો ડાયાગ્રામ છે તો અહીંથી આપણને મિકેનિકલ પાવર થ્રી ફેઝ ઇન્ડક્શન ઇલેક્ટ્રિકલ પાવર આપવામાં આવે છે સૌથી પહેલાં PSCL ઇલેક્ટ્રિકલ પાવર ઇન્ટુ ધ મોટર આ મોટર લોસિસનો એક ડાયાગ્રામ જ છે ડાયાગ્રામ જ સમજી લેજો મોટરમાં લોસિસ કયા પ્રકારના થાય છે અને પાવર ફ્લો ડાયાગ્રામ કહેવાય છે પાવર ફ્લો ડાયાગ્રામ કઈ રીતે થાય છે મોટરમાં કયો લોસ ક્યારે જાય છે અને એક્ચ્યુઅલ પાવર ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ક્યારે મળે છે એના માટેનો આ ડાયાગ્રામ છે બરાબર છે તો અહીંયા પી ઇન ઇલેક્ટ્રિકલ પાવર થ્રી ફેઝ પાવર પ્રોવાઈડેડ ટુ ધ મોટર પછીનો નેક્સ્ટ લોસિસ છે PSCL મોટરના રોટરમાં સ્ટેટર કન્ડક્ટર લોસિસ હશે તો એને શું કહેવામાં આવશે PSCL પછી મોટરમાં કોર આવેલી હોય છે એમાં જે લોસિસ થાય એને શું કહેવાય કોર લોસિસ પછી મોટરમાં આપણે પ્રિવિયસલી જોઈ ગયા કે એર ગેપ લોસિસ થાય છે એર ગેપ પછી જે પાર્ટ આવશે આ બે પાર્ટ સ્ટેટરના છે સ્ટેટર કોપર લોસિસ કોર લોસિસ પછી મિકેનિકલ એર ગેપ લોસિસ બરાબર છે પછીનો જે ભાગ છે એને શું કહેવાય છે એર ગેપ લોસિસ એર ગેપની આ સાઈડ જે આવશે એ રોટરનો ભાગ આવશે તો રોટર કન્ડક્ટર લોસિસને PRCL કહેવાય છે પછી રોટર જે ઓલવેઝ રોટેટ થતું હોય એના લીધે એમાં ફ્રિક્શન લાગશે તો એને ફ્રિક્શન એન્ડ વિન્ડેડ લોસિસ ફ્રિક્શનના લીધે જે લોસિસ થાય એને PFW કહે પછી જે રોટરના વાઇન્ડિંગ લીધે સ્ટ્રે લોસિસ લાગશે એને કહેવાશે પી સ્ટ્રે બરાબર છે પછી જે પાવર મળશે એ રોટરના શાફ્ટને આપવામાં આવે છે મિકેનિકલ પાવર રોટર દ્વારા મળશે બરાબર છે તો આ પી શાફ્ટ છે મિકેનિકલ પાવર આઉટપુટ એક મોટર કેટલા એચપીની છે રેટેડ આઉટપુટ કન્વર્ટ કરવામાં આવે છે વોટને 746 વડે ડિવાઈડ કરવામાં આવે તો એક એચપી એ રેટેડ એચપી મળશે હવે પી મિકેનિકલ એટલે ઇલેક્ટ્રિકલ પાવર કન્વર્ટેડ ઇન્ટુ મિકેનિકલ પાવર બરાબર છે આ હતો આખો રોટર
power diagram induction motor. Now how power converted? Air gap power barabar PRCL by S. Total active power across the air gap is equal to PRCL. Rotor conduction losses barabar chhe. To P mechanical barabar P gap power into the gap into 1 minus S. Portion of active power converted into mechanical power barabar shun thase. P mechanical barabar P shaft plus P friction and windage plus P stray losses. એનું આ ઇક્વેશન આપેલું છે આપણને. ઇક્વેશન આપેલું છે. હવે ઇન્ડક્શન મોટરનું પાવર બેલેન્સ ઇક્વેશન. તો પાવર ઇન મસ્ટ ઇક્વલ પાવર આઉટપુટ પ્લસ લોસીસ. એટલે પાવર જે આપણે અહીંથી ઇન આપીએ છીએ એ બરાબર શું થશે? લોસીસ પ્લસ પાવર આઉટપુટ. બરાબર છે. તો એ થાય તો એના શું કહેવાય? પાવર બેલેન્સ ઇક્વેશન. તો પી ઇન તો આપણે મિકેનિકલ પાવર મોટરને આપણે આપીએ છીએ. ઇલેક્ટ્રિકલ પાવર આપશું રેટેડ શાફ્ટ પાવર. બરાબર છે. તો પી શાફ્ટ બરાબર શું થશે? પી મિકેનિકલ પાવર માઇનસ પી સ્ટ્રે લોસીસ ફ્રિક્શન એન્ડ વિન્ડેડ લોસીસ. તો આ એનું ઇક્વેશન આવશે રેટેડ ઇન એચપી. પી મિકેનિકલ શાફ્ટ પાવર હશે બરાબર છે. સ્ટેટર સાઇડથી શું થશે? ગેપને કેટલો પાવર મળશે? તો કે પી ઇન માઇનસ પી એસ એલ મીન્સ કે સ્ટેટર કન્ડક્ટર લોસીસ માઇનસ કોર લોસીસ. તો અહીંયા એર ગેપને કેટલો પાવર મળશે? આ પાવર મળશે સ્ટેટર સાઇડ. બરાબર છે. અહીં સુધી પી ઇન આવ્યું, એમાંથી પી એસ સી એલ બાદ કરો માઇનસ પી કોર બાદ કરો તો આ એર ગેપને પ્યોર પાવર મળશે. એર ગેપને પાવર મળશે એમાંથી પી મિકેનિકલ માઇનસ પી ફ્રિક્શન એન્ડ વિન્ટેજ માઇનસ પી સ્ટ્રે લોસીસ. તો આ હતું રોટર એન્ડ સ્ટેટર સાઇડનું પાવર બેલેન્સ ઇક્વેશન. હવે જુઓ પાવર બેલેન્સ ઇક્વેશનમાં એપરેન્ટ પાવર એપરેન્ટ ઇલેક્ટ્રિકલ પાવર. તો એનું ઇક્વેશન તો તમને ખબર જ છે, રૂટ થ્રી ઇન્ટુ વીએલ ઇન્ટુ આઈએલ. રૂટ થ્રી ઇન્ટુ વીએલ ઇન્ટુ આઈએલ બરાબર છે. પી ઇન ફ્રોમ એફ પી એન્ડ એસ એન વેલ્યુઝ કઈ રીતે મળ્યું? પાવર ફેક્ટર કઈ રીતે મેળવું? તો પી ઇન ડિવાઇડ બાય એસ આઈ એન. બરાબર છે. પી ઇન ખબર જ છે તમને, પી ઇન બરાબર રૂટ થ્રી વી આઈ રૂટ થ્રી વી એલ આઈ એલ કોસ ફાઈવ. તો અહીં પાવર ફેક્ટર કઈ રીતે મળશે? પી ઇન અપોન એસ આઈ એન. બરાબર છે. દેન ઓલસો મોટરની એફિશિયન્સી એટ આઉટપુટ લેવલ કેટલી હશે? તો પી આઉટપુટ અપોન પી ઇનપુટ, એટલે પી શાફ્ટ પાવર અપોન પી ઇનપુટ પાવર. સો એફિશિયન્સી પી ઇન કહી શકો તમે. હવે જે આવે છે એ આ બધા ઇક્વેશનનું રિવિઝન કરતો એક એક્ઝામ્પલ આવે છે. એક એક્ઝામ્પલ આપણે સોલ્વ કરીએ. બરાબર છે. એક્ઝામ્પલ આ રીતે છે. થ્રી ફેઝ સિક્સટી હર્ટ સેવન ફિફ્ટી સેવન્ટી ફાઈવ એચપી ફોર પોલ મોટર. પહેલાં તો મોટરની ફ્રિકવન્સી સાઠ હર્ટ્ઝ આપેલી છે. પંચોતેર એચપી મિકેનિકલ પાવર આપેલો છે. ચાર પોલની મોટર આપેલી છે. ઓપરેટ સેટ રેટેડ ટર્મિનલ વોલ્ટેજ વોલ્ટેજ આપેલા છે અંડર રેટેડ કન્ડિશન. બરાબર છે. ઇટ ડ્રોઝ એ લાઇન કરંટ ઓફ 186 એમ્પિયર. લાઇન કરંટ આપેલો છે અને એફિશિયન્સી 90% આપેલી છે. તો ફોલોઈંગ લોસીસ આર મેઝર્ડ. હવે આના સિવાયના કયા લોસીસ થાય છે? તો કે પી કોર લોસીસ 1273, સ્ટેટર કન્ડક્ટર લોસ 2102 વોલ્ટ આપેલા છે, રોટર કન્ડક્ટર લોસ એ 1162 આપેલા છે. તો આપણા પહેલો ટાર્ગેટ શું છે? ઇનપુટ પાવર કેટલો થાય છે? ઇનપુટ પાવર મીન્સ પી ઇન ગોતવાનો છે. ટોટલ લોસીસ કેટલા થાય છે? એર ગેપ પાવર કેટલો થાય છે? શાફ્ટ પાવર કેટલો થાય છે? મોટર પાવર ફેક્ટર કેટલો થાય છે? અને કમ્બાઈન્ડ મિકેનિકલ લોસીસ કેટલા થાય છે? તો અહીંયા જે ટાર્ગેટ આપેલો છે ને એ આપણે હમણાં જ ઇક્વેશનમાં જોઈ ગયા છીએ. તો જુઓ પાવર ફેક્ટરનું આ જોઈ ગયા છીએ, ઇલેક્ટ્રિક એપરેન્ટ પાવર જોઈ ગયા છીએ, એફિશિયન્સી જોઈ ગયા છીએ. બરાબર છે. હવે આ બધું આપણે જોઈ ગયા છીએ. અહીંયા પાવર બેલેન્સ ઇક્વેશનમાં દરેક પ્રકારે ના ઇક્વેશન જોયા હતા. આ ઇક્વેશનની મદદથી યુઝ કરી અને આપણે આ એક્ઝામ્પલ ગણવાનું છે. તો આપણા અલગ અલગ ટાર્ગેટ્સ આપેલા છે. બરાબર છે. તો જોઈએ કે સ્ટાર્ટ કઈ રીતે કરવું. આ ઇક્વેશન આવે તો સૌથી પહેલાં બધી વસ્તુ નોટ ડાઉન કરી લેવાની. ફ્રિકવન્સી મિકેનિકલ પાવર ફોર પોલ ઇન્ડક્શન મોટર. ઇનપુટ પાવરની ડેફિનેશન શું હોય? તો તમને શાફ્ટ પાવર આપેલો છે. તો કે હા, પી ઇન એફિશિયન્સી બરાબર શું થશે? પી શાફ્ટ પાવર અપોન પી ઇનપુટ પાવર.
आउटपुट अपॉन इनपुट एफिशिएंसी आपेली छे तो पी शाफ्ट बराबर एन इंटू पी एन बराबर थशे आ इक्वेशन मळशे। तो हवे पी शाफ्ट तमने 75 एचपी आपेलो छे एफिशिएंसी 90% आपेली छे। हवे एक एचपी बराबर 746 वोल्ट एटले 75 एचपी छे एटले 75 मल्टीप्लाइड बाय 746 बराबर 55,950 वोल्ट शाफ्ट पावर थशे। तो आना ऊपरथी मिक इनपुट पावर शू मळशे 55,950 डिवाइडेड बाय एफिशिएंसी शू छे आपणी 90% 90% એટલે 90 डिवाइड बाय 100। तो आपणो इनपुट पावर शू थशे पहेलो आंसर जे छे ए शू थशे 62,162 वोल्ट आपणो इनपुट पावर थशे। जो एकदम सिम्पल छे मित्रों, એ પહેલા સૌ પ્રથમ તો એફિશિયન્સી ની ડેફિનેશન લેવાની પી શાફ્ટ અપોન પી એન। તો એના ઉપરથી પી શાફ્ટ અપોન એન બરાબર પી ઇન થશે, પી ઇન ને કરતા બનાવવાના, પી ઇન આપણે મેળવવાનું છે બરાબર છે, પી ઇન મેળવવાનું છે। પી શાફ્ટ આપણને આપેલા છે 75 એચપી, એક એચપી બરાબર 746 વોટ। તો આને પહેલા વોટમાં કન્વર્ટ કરશો, પરંતુ એફિશિયન્સી 90% આપેલી છે, એના ઉપરથી આ ઇક્વેશન મૂકશો એટલે પાવર ઇનપુટ મળી જશે। હવે ટોટલ લોસીસ, ટોટલ લોસીસ માટે આપણે ઘણી બધી રીત છે, બધાય લોસીસનો સરવાળો કરીએ બાદબાકી કરીએ, પરંતુ એકદમ સિમ્પલ રીત પી ઇન માઇનસ પી શાફ્ટ આપણને ઇનપુટ પાવર આપણને મળી ગયો છે 62,162 વોલ્ટ બરાબર છે। પી શાફ્ટ આપણને ઓલરેડી આપેલો છે 75 એચપી, એને આપણે વોલ્ટમાં કન્વર્ટ કરેલો છે, તો 62,167 વોલ્ટ માઇનસ 55,950 વોટ કેટલા ટોટલ જે બાદ કરશો પી ઇન માઇનસ પી શાફ્ટ એટલા ટોટલ લોસીસ બનશે 6,270 વોટ જે આપણો આઉટપુટ પાવર એન્ડ લોસીસ થશે। તો આ હતો પહેલો ટાર્ગેટ, ઇનપુટ પાવર અને ટોટલ લોસીસ ફાઇન્ડ કરવાનું બરાબર છે। હવે નેક્સ્ટ જોઈએ, હવે સ્ટેટર કોપર લોસ આપેલા છે, કોર લોસીસ આપેલા છે, તો પી ગેપ ફાઇન્ડ ગેપ પાવર ફાઇન્ડ કરવાનું છે। તમને અહીંથી પી ઇન પણ મળી ગયો છે, તો પી ગેપ એટલે કે પી ઇન માઇનસ પી એસએલ માઇનસ પી કોર, અહીંથી આ પી એ ગેપ પાવર બરાબર શું થશે, તો કે અહીંથી પી ઇન આવશે માઇનસ આ પી સ્ટેટર કોપર લોસ માઇનસ કોર લોસીસ આ થશે, તો પી ઇન આપણને મેળવેલો છે 62,167 વોટ, પી સ્ટેટર કોપર લોસ આપેલો છે 2,102 વોટ, માઇનસ કોર લોસ આપેલો છે 1,273 વોટ, તો પી એર ગેપ પાવર કેટલો થશે 58,792 વોટ, ધેટ વિલ બી ઇક્વલ ટુ ધ ગેપ પાવર। હવે આપણો આ ત્રીજો ટાર્ગેટ પણ મળી ગયો છે, તો હવે નેક્સ્ટ ટાર્ગેટ શું હશે, શાફ્ટની સ્પીડ કઈ રીતે મેળવવી, શાફ્ટની સ્પીડ કઈ રીતે મેળવવી। તો શાફ્ટની સ્પીડમાં તમને ખબર જ છે કે પી એમ પાવર ગેપ ઇક્વલ ટુ પી આર સી એલ બાય એસ રોટર કન્ડક્ટર પાવર લોસીસ। તો આ ઇક્વેશન આપણે જોયું છે, એના ઉપરથી સ્પીડ મળી જશે પી આર સી એલ અપોન, અહીંથી સ્લીપને કરતા બનાવો તો આ બે વેલ્યુ તો તમારી પાસે છે જ, પી આર સી એલ કેટલા છે 1,162 વોલ્ટ, પી એર ગેપ કેટલા છે 58,792 વોલ્ટ, તો અહીંથી સ્લીપની વેલ્યુ મળશે 0.01976 બરાબર છે। તો સિંક્રોનસ સ્પીડ ફ્રીક્વન્સી આપણને આપેલી છે 60 હર્ટ્સ, નંબર ઓફ પોલ્સ 4 આપેલા છે, એટલે સિંક્રોનસ સ્પીડ કેટલી મળશે 120 f/p, 120 f અહીં ફ્રીક્વન્સીની વેલ્યુ જે 60 છે ડિવાઇડ બાય p ઇઝ ઇક્વલ ટુ 4, તો કેટલી મળશે સિંક્રોનસ સ્પીડ 1800 rpm મળશે। તો આપણને સ્પીડની ડેફિનેશન ખબર છે ns માઇનસ nr અપોન ns બરાબર સ્લીપ થશે, તો આ બેને ns વડે ભાંગીએ તો 1 માઇનસ nr બાય ns ઇક્વલ ટુ સ્લીપ થશે બરાબર છે। તો આ ઇક્વેશન આપણી પાસે છે બરાબર છે, આ ઇક્વેશન છે, તો આનામાંથી એન આર ને કરતા બનાવીએ તો 1 માઇનસ એસ ઇન્ટુ એનએસ બરાબર એન આર, તો રોટર સ્પીડ બરાબર સ્લીપની વેલ્યુ આપણને આપેલી છે, જુઓ સિંક્રોનસ સ્પીડની વેલ્યુ છે સ્લીપની વેલ્યુ છે, તો શું થશે 1 માઇનસ 0.01976
76 મલ્ટીપ્લાઇડ બાય 1800 બરાબર છે. તો રોટરની સ્પીડ કેટલી મળશે? 1769 આરપીએમ મળશે. તો બરાબર છે, રોટરની સ્પીડ મળી ગઈ, તો આપણો આન્સર હતો. બરાબર છે. હવે મોટર પાવર ફેક્ટર રેશિયો ઓફ અપરન્ટ પાવર ટુ ધ એક્ટિવ પાવર. મોટર પાવર ફેક્ટર કોસ 5 મેળવવું હોય તો તમારે એસ ઇન ગોતવું પડે. એસ ઇનનું ઇક્વેશન શું છે? √3 ઇન્ટુ VL ઇન્ટુ IL. હવે IL કિંમત તમને કન્ડક્ટર ડ્રોઝ એ કરંટ ઓફ 186 એમ્પિયર એ રીતે આપેલું છે. VL 230 વોટ તમને આપેલું છે. એસ ઇન બરાબર √3 ઇન્ટુ VL ની કિંમત શું થશે? 230 વોટ. બરાબર છે. IL ની કિંમત 186 એમ્પિયર. આ બધું કેલ્ક્યુલેશન તમે કરશો એટલે એસ ઇન આવશે 74,097 વોટ ઇન્ટુ એમ્પિયર. આમાંથી તમે એક્ટિવ પાવર બાદ કરશો, પી ઇન બરાબર 62,167 વોટ. ડિવિઝન કરશો તો શું મળશે? પાવર ફેક્ટર મળશે. પી ઇન બરાબર એસ આઈ એન ઇન્ટુ કોસ 5 થશે. તો અહીં એફ પી ને કોસ 5 વડે દર્શાવેલું છે. 62,167 વોટ ડિવાઇડેડ બાય 74,097 વોલ્ટ ઇન્ટુ એમ્પિયર. તો અહીંયા આપણને પાવર ફેક્ટર મળશે 0.89. એ કેવું મળશે? લેગિંગ મળશે. મીન્સ કે આપણો આન્સર નેગેટિવમાં આવશે તો લેગિંગ મળશે. હવે નેક્સ્ટ છે કમ્બાઇન્ડ મિકેનિકલ લોસીસ. આ મિકેનિકલ લોસીસ કમ્બાઇન કરીએ તો કઈ રીતે મળે તે આપણે જોઈએ. તો પી સાફ પી મેક માઇનસ પી સાફ બરાબર પી ફ્રિક્શન એન્ડ વિન્ડેડ લોસીસ પ્લસ સ્ટ્રે લોસીસ બરાબર શું થશે? ટોટલ મિકેનિકલ લોસીસ. તો પી મિકેનિકલ લોસીસ બરાબર શું એને કરતા બનાવવા હોય તો પી મેક બરાબર પી એર ગેપ માઇનસ પી આર થી એટલે આપણને મિકેનિકલ લોસીસ મળી. એર ગેપ લોસીસ આપણી પાસે છે, રોટર કન્ડક્ટર લોસીસ આપણી પાસે છે, તો આપણને મિકેનિકલ લોસીસ મળી ગયા. તો સાફ્ટ લોસીસ આપણી પાસે છે જ 55,950 વોલ્ટ, જે આપણને રેટેડ એચપી આપેલા છે. તો એના ઉપરથી 168 વોલ્ટ મળે છે. બરાબર છે. 1680 વોલ્ટ મળશે કમ્બાઇન્ડ મિકેનિકલ લોસીસ. આ આપણો આન્સર છે. જોઈ લ્યો મિત્રો એકવાર ફરી એકવાર. કોઈ પણ ઇક્વેશનમાં ક્વેરી હોય તો મેઇલ મે ઓર કોમેન્ટ મે. બરાબર છે. થેન્ક યુ વેરી મચ. વેલકમ માય ડિયર ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટુડેઝ ટ્યુટોરિયલ સેશન. આજે આપણે ઇન્ડક્શન મોટરના ટ્યુટોરિયલ સેશનમાં આપનું સ્વાગત છે. બરાબર છે. એ થ્રી ફેઝ. હવે આપણે પ્રીવિયસલી એક એક્ઝામ્પલ જોયો, બધા ઇક્વેશન જોઈ લીધા. હવે લેન્થ વાઇઝ બધા પેરામીટર આવી જતા હોય એવો એક એક્ઝામ્પલ આપણે કરીએ. માય સેલ્ફ હર્ષદ ભાકર, વેલકમ ટુ ડૉક્ટર સુભાષ ટેકનિકલ કેમ્પસ. બરાબર. ઇફ યુ લાઇક ધીસ વિડીયો ધેન શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ ધીસ ચેનલ. ઓકે. એ થ્રી ફેઝ 230 વોટ 25 એચપી 60 હર્ટ્ઝ 4 પોલ ઇન્ડક્શન મોટર. રોટર એબ્સોર્બ્સ, રોટર કેટલો એબ્સોર્બ કરે છે? 20,200 વોટ વેન સપ્લાઈંગ એટ અનનોન શાફ્ટ લોડ. અનનોન શાફ્ટ લોડ, આપણને શાફ્ટ પાવર અનનોન છે. ધ રોટર કોપર લોસીસ આર મેઝર્ડ એટ 975 વોટ વેન સપ્લાઈંગ ટુ ધીસ લોડ. રોટર કોપર લોસીસ આપેલા છે. ફ્રિક્શન એન્ડ વિન્ડેડ લોસીસ આર નોન ટુ બી 250 વોટ. રોટર ફ્રિક્શન અને વિન્ડો લોસ આપેલા છે 250 વોલ્ટ. બરાબર છે. થ્રી ફેઝ પાવર છે 230 વોલ્ટ છે, 25 એચપીનો પાવર છે, 60 હર્ટ્ઝની મોટર છે, 4 પોલવાળી મોટર છે. બરાબર છે. તો હવે આપણને ગોતવાનું શું કીધું છે? પહેલો ટાર્ગેટ શાફ્ટ સ્પીડ કેટલી હશે, એટલે રોટરની એક્ચ્યુઅલ સ્પીડ કેટલી હશે. બીજો છે મિકેનિકલ પાવર ડેવલપ, મિકેનિકલ પાવર કેટલો ડેવલપ થશે. ત્રીજું છે ટોટલ ટોર્ક ડેવલપ ઇન્ટુ ધ રોટર, રોટરમાં કેટલું ટોર્ક ડેવલપ થશે. શાફ્ટ ટોર્ક કેટલું ડેવલપ થશે અને પર્સન્ટેજ ઓફ રેટેડ હોર્સ પાવર ઇન ધ મોટર ઇઝ ડિલિવરિંગ, મોટરની ડિલિવરિંગમાં કેટલા પર્સન્ટેજ હોર્સ પાવર એચપીમાં કન્વર્ટ કરીને આપવાના છે. બરાબર છે. તો આ આપણો ટાર્ગેટ છે. નેક્સ્ટ આપણે સિમ્પલ જોઈએ તો મોટરની સ્પીડ બરાબર આપણે પી એર ગેપ બરાબર શું થશે? રોટર કોપર લોસ ડિવાઇડેડ બાય સ્લીપ. બરાબર.
The slip knee values of SI rotor copper loss divided by P air gap. So rotor copper loss upon apple is 975 volts. P air gap absorbed power जो अपन की था 20,200 watt आपेल है. तो आई थे slip knee value मर से 0.0483. slip knee value मर से અને સ્લીપ ની વેલ્યુ મળશે એટલે આપણને સિંક્રોનસ સ્પીડ મળી જાય તો આપણને એક્ચ્યુઅલ સ્પીડ મળશે. તો સિંક્રોનસ સ્પીડ ની ડેફિનેશન પ્રમાણે શું થશે 120 f / p. અહીંયા f એ ફ્રીક્વન્સી છે, p એ નંબર ઓફ પોલ છે. તો 120 f f ની વેલ્યુ છે 60 હર્ટ્ઝ, p એટલે નંબર ઓફ પોલ્સ 4, એટલે વેલ્યુ આવશે 1800 rpm. બરાબર છે. તો રોટર સ્પીડ ની ડેફિનેશન પ્રમાણે શું થશે 1 - s × ns. તો 1 - 0.0483 × 1800 તો કેટલી rpm આવશે 1713 rpm. આ મોટર ની સ્પીડ આવશે, જે એક્ચ્યુઅલ રોટર ની સ્પીડ હશે એને શું કહેવાય મોટર ની સ્પીડ. સ્ક્રીનશોટ લઈ લો મિત્રો, આરામથી તમે ચેક કરી શકો છો. બરાબર છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ છે મિકેનિકલ પાવર ડેવલપ પી ગેપ એર ગેપ ઇઝ લેસ રોટર કન્ડક્ટર લોસિસ. તો મિકેનિકલ પાવરનું ઇક્વેશન શું થાય, પી એર ગેપ માઇનસ રોટર કોપર લોસિસ. તો મિકેનિકલ પાવર આપણને આપેલા રોટર ગેપ લોસિસ આપેલા છે, રોટર કોપર લોસિસ મળી ગયેલા છે. તો મિકેનિકલ પાવર ડેવલપ કેટલો થાય, તો આ 20,200 volt - 975 volt. તો આપણને આવશે 19,225 વોલ્ટ થશે. બરાબર છે. તો આ હતો મિકેનિકલ પાવર. બરાબર છે. તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો.